પડખો પડખ ઘોડા રાખીને બે ભેરુબંધ હાલ્યા જાય છે. પારકરની ધરતીના તરણે તરણે જાણે કે એકમલ ઓળખતો હોય તેમ ઝાડવા, દેવસ્થાનો, નદી નાળા અને ગઢ કાંગરાના નામ લઈ ઓઢાને હોશે હોશે ઓળખાવતું જાય છે. બે ઘોડા પણ એકબીજાના મોં અડકાળતા નટવાની જેમ નાચ કરતા કરતા નખરાકોર ડાબા નાખતા ચાલ્યા જાય છે. બરાબર રાતને ચોથે પહોરે નગર સમોઈને ગઢે પહોંચ્યા. એ કોટમાં 27 સાંઢીઓ પુરાય છે. દેવળના થંભ જેવા પગવાળી, રેશમ જેવી સુંવાળી રૂંવાટીવાળી, પવનવેગી અને મનવેગી એવી અસલ થડની 27 સાંઢીઓ તો બાંભણિયાના બાદશાહના સાચા 1.25 લાખ મોતી જેવી છે. રાતોરાત 50 ગામની મજલ ખેંચીને પંખેડી જેવી હાંઢીઓ બાંભણિયાને ઘેર લૂંટનો માલ પહોંચાડે છે. એનો ચોકીદાર રૂડિયો રબાડી હોય ત્યાં લગી ધાણીને ઊંટના તબેલાના ધાણી કહે છે. બારણે ચડવાની કોઈની મગદૂર નહીં. રૂડિયાનો ગોબો જેને ખોપરી ઉપર પડે એના માથાના કાંસલા થઈને ઉડી પડે. પણ આજ ધાણી ઉપર રૂડિયો નથી. બીજા ચોકીદારોની આંખ મળી ગઈ છે. એકમલ બોલ્યો, ભાઈ ઠાકોરો, બોલો, કાં તો હું ધાનીનો ઝાંપો તોડું અને તમે હાંડો હાંકીને માગો, કાં તો તમે ઝાંપો તોડો તો હું હાંડો લઈ જાઉં. એકમલ, તમે ઝાંપો તોડો, અમે હાંડો બહાર કાઢશું. રાજપૂતોએ એકબીજાની સામે આંખોના મિચકારા કરીને જવાબ દીધો. એકમલ હાલ્યો. ઝાંપાની નીચે જગ્યાની હતી. હેઠળ પેસીને એકમલે પોતાની પીઠ ભરાવી. ધીરે ધીરે જોર કર્યું. ઝાડના તળનો તોતિંગ ઝાંપો ધરતીમાંથી ઉચકાવી નાખીને આફે ફગાવી દીધો. રજપૂત દોડ્યા સાંઢીઓ કાઢવા, પણ સાંઢીઓ નીકળતી નથી. ગલોફા ફૂલાવીને ગાંગરતી હાંડો આડી અવળી દોડે છે. રાજપૂતોના માથાને બટકા ભરવા ડાચા ફાડે છે. એકમલ ઊભો રજપૂતોનું પાણી માપે છે. ત્યાં ચોકીદાર જાગ્યા. હાકલા પડકારા ગાજી ઉઠ્યા. બાંભણિયાના ગઢમાં બૂમ પડી કે ચોર, હાંડુના ચોર. નગારાના માથે ધોંસા પડ્યા અને રજપૂતોએ કાયર થઈને કરગરવા માંડ્યો. એકમલ ભાઈ, હવે અમારી આબરૂ તારા હાથમાં છે. બસ દરબારો, સુરાતન વાપરી લીધું. હાંડો લેવા આવતા પહેલા ઇલમ તો જાણવો તો. એમ કહીને એકલમયે માથા પારી તીર તાણ્યો. એક હાંડાના ડેબામાં પરોવી દીધું. લોહીની ધાર થઈ તેમાં પોતાની પછેડી લઈને ભીંજાવી. પાલા ઉપર લોહિયાળ પછેડી ચડાવી એક હાંડને હુંગાડ્યાને પછેડી ફેરવારતો પોતે બહાર ભાગ્યો. લોહીની ગંધે 27 સાંઢીઓએ દોટ દીધી. મોખરે લોહિયાળા લુગડાને પાલા ઉપર ફરકાવતો એકમલ દોડ્યો જાય છે અને વાંસે 140 હાંડો ગાંગરતી આવે છે. વાહ એકમલ, વાહ એકમલ, વાહ બેલીડા, એમ ઓટો ભલકારા દેતો આવે છે. ત્યાં તો સૂરજ ઉગ્યો વાહે જુએ છે તો દેકારા બોલતા આવે છે. ધરતી ધણેરી રહી છે. આબુમાં દરી ચડતી હોય એમ બાંભણિયાની વહાર વહી આવે છે. એકમલ બોલ્યો, રજપૂતો, કાં તો તમે હાંડો લઈને ભાગી છૂટો અને કાં વારને રોકો. રજપૂતો કહે, ભાઈ તમે વારને રોકો, અમે હાંડો લઈને જઈએ ને સરખા ભાગ પાડી રાખશું. એકમલના હાથમાંથી લોહિયાળા લુગડાના નેજો લઈ રજપૂતો હાલી નીકળ્યા. પાળેલી ગાયોની પેઠે 27 સાંઢીઓ વાંસે દોડી આવે છે. પોતાના લોહીની ધાણ એની એવી મીઠી લાગે છે. ઓડાજામ, તમે ભાગો, સીધું બચો, મારી પાછળ મોટું કટક આવે છે, તમે બચી છૂટો. એકમલ બોલ્યો, બેલી, કોના હારું બચી છૂટું? કોઈનો જોડો ભાંગવાનો નથી. અરે કોક બિચારી રાહ જોતી હશે. કોઈ ન બળે બેલી, સંસારમાં ક્યાંય માયા લગાડી નથી. એમ મોતના ડાચામાં ઊભા બે જુવાનો મીઠી મીઠી મસ્કરીઓ કરી રહ્યા છે. એકમલે ઘોડા ઉપરથી પલાળ ઉતારી સામાન આડો અવળો નાખી ઘોડને ખરેરો કરવા માંડ્યો. અરે એકમલ ભાઈ, આવી રીતે મરવું છે? વાર હમણાં આબશે હો. આવવા દો ઓઢાજામ, તમે આ ઘસિયા ઉપર બેસો. જો મરવું જ છે તો મોજ કરતા કરતા ના મરવું. બાંભણિયાની ફોજનો ફોજદાર આગેથી જોઈ રહ્યો છે. વાહ અલ્લાહ, વાહ તારી કરામત. બે દુશ્મન ધરપત કરીને બેઠા છે. કેમ જાણે આપણે કસુંબો પીવા આવતા હોઈએ. એ બાદશાહ, એકમલને ઘોડાને ખરેરો કરતા કરતા અવાજ દીધો. પાછો વળી જા. એ લખોના પાડનાર, પાછો વળી જા. તારી બેગમ ધ્રુસકે રોશે. ખડખડ ફોજ હસી પડી. એકમલે અસવાર થઈને ઘોડો કુદાવ્યો. તીર કામઠા ઉપાડ્યા. પેલે વેણે બાણ પૂર્વે તગારી પાડ્યા. કુદાયા કેકાણ, હોથી ઘોડો ઝલ્યો. પહેલે જ તીરે પાદશાહના ડંકાવાળાને પાડી દીધો. ડંકો ધૂળમાં રોણાયો. તોય બાંભણિયાનો સેનાપતિ દરિયાલ ખાન ચાલ્યો આવે છે. એકમલે ધનુષ્ય ઉપાડ્યું. તીર ચડાવ્યું. કાન સુધી પોણચ ખેંચી પડકાર્યું. બાદશાહ, તારી થાળીમાં લાખોનો કકોડિયો કહેવાય. તને મારું તો પાપી ઠરું, પણ તારું છત્તર સંભાળજે. એકમલના ધનુષ્યમાંથી સુસવાટા કરતું તીર છૂટ્યું. બાંભણિયાનું છત્ર ઉપાધી લીધું.
છત્ર પાડ્યું, ઘોડો ઠેકાવ્યો અને એકમલ ચાલી નીકળ્યો. તાજુબીમાં ગરક થઈને બાંભણિયો થંભી ગયો. વાહ રજપૂત, વાહ વાહ એમ બોલીને દલીલ ખાન સેનાપતિ પૂછે છે, એ માનવી તું એવો બહાદુર કોણ? તું પોતે જ કિયોરનો રાજા ઓઢો? હે સેનાપતિ, હું તો ઓઢા જામની છેલ્લી પંગતનો લડવૈયો છું. મારાથી તો 7 ગણા જોરાવર યોદ્ધા આખે માર્ગે ઊભા છે. માટે પાછા વળી જાઓ, નીકર કબ્રસ્તાનનો 20-25 વીઘા વધી પડશે. બાંભણીએ સાથ દીધો કે હે સુરવીર, તારી એકની જ આશા કરતો ઊભો છું. હાલ્યો આવ, દર મહિને ચાંદ રાતને દિવસે તને 1 કરોડ કોરીનો મુસારો ચૂકવીશ. માફ કરજે બાંભણિયા રાજા, મને ગર્દ ઉજરે કરે. કોઈની કરોડ કોરી લૂંટીશ નહીં. મારી આશા મેલી દીજે, હું ઓઢાનો દાસ છું. યા અલ્લાહ એમ નિશાસો નાખીને બાંભણિયો પાછો વળી ગયો. ઓઢો અબોલ બનીને ઊભો રહે છે. ઓઢાને વાચા જડતી નથી. એક જ ઘડીની ઓળખાણ થતાં જ મારે માથેથી ઓળઘોળ થઈ જનારો આ એકલમલ આગલે ભવે મારે શું થતો હશે? કેટલા જન્મનું માંગણું ચૂકવવા માનવી આવ્યો હશે? ઓઢાજામ એકલમલે સાદ કર્યો, કોનું ધ્યાન ધરી રહ્યો છો? કહેતા હતા ને કોઈની સાથે માયા લગાડી નથી. બેલી બેલી બેલી. ઓઢો એટલું જ ઉચ્ચારી શક્યો. જીભના લોચા વળી ગયા. ઘોડે ચડીને 2 અસરવાળો ચાલી નીકળ્યા. એક તળાવડીને પાળે હાંડીઓના 2 ભાગ પાડીને રજપૂતો બેઠા છે. જાત વધ હાંડીઓ સુધી તારવી છે અને ખાડિયા બાંડીઓનું ટોળું બતાવીને રજપૂતો બોલ્યા, એકલમલ ભાઈ, લ્યો આ તમારો ભાગ. ઓઢાજામ એકલમલ મરકીને બોલ્યો, જોયા તમારા રજપૂત કેવી ખાનદાની બતાવી રહ્યા છે? ધિક્કાર છે રજપૂતો, જનેતાઓ લાજે છે એમ કહીને ઓઢાએ 2 ટોળાની વચ્ચોવચ ઘોડો નાખ્યો. સારી અને નરસિંહના સરફ ભાગ પાડી નાખ્યા. લ્યો ભાઈ, તમારો ભાગ ઉપાડી લ્યો એકલમલ્લા. ઓઢાજામ મને મારો ભાગ પહોંચી ગયો છે. મારી હાંડીઓ હું તમને ભેટ કરું છું. મારે હાંડીઓને શું કર્યું છે? મારા બાપુના જીવન સગતી સારું જ મેં તો મહેનત કરી. હવે ઓઢાજામ રામ રામ, અહીંથી જ અમે નોખા પડશું. ઝાડની ડાળીઓ ઝાલીને 2 જુવાન ઊભા રહ્યા. સામસામા ઊભા રહ્યા. હૈયે ભર્યું છે એટલે ઓઠે આવતું નથી. આંખમાં જળૈયા આણીને ઓઢો બોલ્યો, બેલીડા, વિસરી તો નહીં જાઓ ને? ઓઢાજામ હવે તો કેમ વિસરાશે? જોઈ સારું વલ્હા કાઢી એક જ ઘટમાં. એક પલક પણ જો મારા હૈયામાંથી હું મારા વાલાને વિસરું તો હે ઈશ્વર, મને મરણ ટાણે સાથરોય મરશો માં. અંતરિયાળ મારું મોત થાજો. મારું મળદું ઢાંકવા ખાપણ પણ મળશો નહીં. ઓઢાજામ વધુ તો શું કહું? જો વિસારું વલ્હા રુદિયામાંથી રૂપ તો લગે ઓતરંજી લુકથૂર બાબીડી થઈ ફરા. હે વાલીડા, અંતરમાંથી જો તારું રૂપ વિસરી જાઉં તો મને ઓતારદી દિશાના ઉના વાયરા વાજો અને થરપાકાર જેવા ઉજ્જડ અને આગ ઝરતા પ્રદેશમાં બીબેડી પંખીડીનો અવતાર પામીને મારો પ્રાણ ઉપકાર કરતો ભેટક્યા કરજો. લ્યો ઓઢાજામ, પરણો તેથી એકલમલ ભાઈને યાદ કરજો અને કામ પડે તો કનરા ડુંગરના ગાળામાં આવી સાદ કરજો. બાકી તો જીયા મુહાના જુવાર છે. એટલું બોલીને એકલમલે ઘોડો મરડ્યો. એ આબને ભરતો ભાલો, એ ખંભે પડેલી કમાન, એ તીરનો ભાતો વંકો ઘોડો અને અસવારને માથે ચામર તોડતો એ ઘોડાનો પૂંછનો ચૂડવો, બધું ઓઢાજામ ઊભો જોઈ રહ્યો છે. પાછો વળીને એકલમલ નજર નાખતો જાય છે. સલામો કરતો જાય છે ઓ જાય. ખેપટમાં અસવાર ઢંકાઈ જાય છે. માત્ર ભાલો જ ઝબૂકે છે. એક ઘોડો ઓઢાનો ઘોડો જંબુમોર અને એકલમલનો ઘોડો એરચી એકબીજાને દેખ્યા ત્યાં સુધી 2 ઘોડા સામસામે આવાણ દેતા ગયા. ઘોડાને જાણે પૂર્વજન્મની પ્રીત બંધાણી હતી. પંખી વિનાના સૂના માળા જેવું હૈયું લઈને ઓઢો પોતાના સવારોની સાથે ચાલી નીકળ્યો. એને બીજું કાંઈ ભાન નથી. એના અંતરમાં છેલ્લા એ ઉદ્ગારોના ભણકારા બોલે છે. સ્ત્રી પુરુષને કહે એવા દુઆ એકલમયે કાં કહ્યા? એની તણખજારતી આંખડીઓએ ટાણે અભિમરી કાં દેખાણી? એના હાવજ જેવા સાદમાં કોયલના સૂર કાં ટવક્યા? એણે ખૂણો ધંભાવ્યો. ના હે જીવ, એ તો ખોટા ભણકારા. ઘોડો હાક્યો પણ મન ચગડોળે ચડ્યો. કોઈક ઝીલી રાખે છે, કોઈ જાણું પાછું વાળે છે. ફરીવાર ઘોડો ધંભાવ્યો. સાથીઓને કહ્યું, ઓ ભાઈઓ, જાઓ જઈને વિસર્જદેવ વાઘેલાને મારા ઝાઝા જુવાર દેજો. એને જો પૂછે કે ઓઢો ક્યાં, તો કહેજો જ્યાં બાંભણિયાની સેના આંબી ગઈ ત્યાં ધીંગાણું કરતા ઓઢો કામ આવી ગયો. એટલું કહીને ઓઢાએ ઘોડો પાછો વાળ્યો. પોતાને રસ્તાની જાણ નથી. જંબુમોરની ગરદન થાબડીને બોલ્યો, હે દેવમુનિ, તારી કાનસૂર્ય ચોકડું છોડી દઉં છું. તને સૂજે તે માર્ગે ચાલ્યો જાજે. જંબુમોર ઘોડો પોતાના ભાઈબંધ એરચીને સગડે ડાબા મેલતો ચાલી નીકળ્યો. ચકાસર સરોવર કિનારે ઝાડવાની ઘટા ઝળુંબી રહી છે. પંખી કિલોલ કરે છે. ચકાસરના ઝુંડમાં જઈને જંબુમોરે હાવડ દીધી.
ત્યાં તો કોઈ ઘોડાની સામે હણેલાટી દીધી. અવાજ ઓળખાણો એકલમલનો ઘોડાનો એડચીનો જે અવાજ. આગેથી નીલો નેજો ભાલો ભાથો તરવાર અને બખ્તર ઝાડને ટેકે પડેલા દેખ્યા. આહાહા, એ જ મારા બેલીડાનો સામાન. બેલી મારો નાતો છે. પાળે ચડ્યો ઝબક્યો. શું જોયું? પાળે ચડીને નજરે કરે ત્યાં તો ચકાસરના હિલોળા લેતા નીર ઉપર વાસુકી નાગના બચડા જેવો ભેણી ડક વાળ પાથરીને પદમણી નાય છે. ચંપકવર્ણી કાયા ઉપર ચોટલો ઢંકાઈ ગયો છે. એકલી સ્ત્રી દેવંગના જેવા રૂપ પાણી ઉપર તરે છે. મગર માફક સેલારા મારે છે. પદમણીએ પાળ માથે પુરુષ પેખ્યો ઓઢા જામને જોયો. ઉગાડું અંગ જલની અંદર સંતાડી દીધું. ગરદન જેટલું માથું બહાર રાખીને હાથ હલાવીને અવાજ દીધો. એ ઓઢા જામ, જાળીની ઓથી ઊભા રહો. હું તમારો એકલમલ નહીં, હું તો વથલ. હું નારી, મને મારી એબ ઢાંકવા દો. મહાપાતક લાગ્યું હોય તેમ ઓઢો અવળો ફરી ગયો. પાળીથી નીચે ઉતરી ગયો. એનું જમણું અંગ ફરકવા માંડ્યું. અંતર ઉછળીને આભે અડી રહ્યું છે. એના કલેજામાં દીવા થઈ ગયા છે. એની રોમરાઈ ઊભી થઈ છે. પદમણી પાણીમાંથી બહાર નીકળી નવલખા મોતીનો હાર વિખરાયો હોય એવા પાણીના ટીપા માથાના વાળમાંથી નીતરવા માંડ્યા. થળકતે હૈયે એણે લુગડા પહેર્યા. પછી બોલી, ઓઢા રાણા આવો. વાંચા વિનાનો ઓઢો હાથ ચાલીને કોઈ દોરી જતું હોય એમ ચાલ્યો. અબોલ બંને કંડરા ડુંગરામાં પહોંચ્યા. ભોયરામાં દાખલ થયા. પાસણના બાજટ, પાસણાની રજાઈ, પાસણાના ઓશિંકા, એવું જાણે કોઈ તપિયાનું ધામ જોયું. શીલા ઉપર ઓઢો બેઠો. પદમણી ઊંડાણમાં ગઈ. થોડી વારે પાછી આવી. કેસર કંકુની યાદ કરી. શેથામાં હિંગળો પૂરી. આંખડીમાં કાજળ આંજી. નેળમાં સોંધો કંડારી. મલપતા પગલા પરથી આવે. પાવાસરની જાને હસલી આવે. હોથલ આવી. એક મલની કરડાઈ ન મળે. બાળવડીના લોખંડી બાહુ ન મળે. ધરતીને જુજાવનાવ ધબકારા ન મળે. લોઢાના બખ્તર હેઠળ શું? એક મલ્લે રૂપના આવડા બધા ભંડાર છુપાવેલા હતા. ઓઢા જામ સમસ્યા પારખીને આવ્યો. હું દેવાંગનો હું આવ્યો તો હતો. તમને ભેરું જાણીને મારો સંસાર સળગાવીને આવ્યો છું. મારા એકમલ બેલીને માટે ઝૂરતો આવ્યો છું. ઓઢા બાપની મરણ સજાઈ માથે વ્રત લીધેલા કે હાંડું વાળા વિના પહેલા વિવાહ ન કરવું. એ વ્રત તો પૂરા થયા. તારી સાથે લેણા દેણી જાગી. સંસારમાં બીજા સૌ ભાઈ બાપ બની ગયા. પણ તારી આગળ અંતર ન ઉગડી શક્યું. આખો ભવ બાવસે પૂરો કરત. પણ 4 મહિનાના મેલ ચડેલા તો આજે નાવા પડી. તે મને નાતી પાડી. બસ હવે હું બીજું ક્યાં જવું? ઓઢો ધરતી સામે જોઈ રહ્યો. પણ ઓઢો જોજે હો, મારી સાથે સંસાર માંડવો હોય તો ખાડાની ધાર છે. હું મરણલોકની માનવી નથી. તારા ઘરમાં ઓથલ છે. એટલી વાત બહાર પડે તેથી તારે ને મારે આંખોને ઓળખાણ નહીં રહે હો. ઓઢાની ધીરજ તૂટી. ચાવ તો મારિયા જીવાડ મર ચુંગુ માસુ ખંત. હોથલ હે નિગામરાની પુત્રી. ચાહે તો મને માર, ચાહે તો જીવાડ. તારે હાથે તો મરવું મીઠું. પછી તો વનરાવનમાં દાડમડીના ઝાડ ઝૂલી રહ્યા છે. ઝાડવાને માટે દ્રાક્ષના વેલા પથરાને લેલું મંડપ રચાઈ રહ્યા છે. એવા મંડપનો માંડવો કરીને ઓઢો હોથલ આજ અથવાડે પરણી છે. હે સૂરજદેવને સાક્ષી પૂરજે. તે દિવસે સાંજને ટાણે ઓઢાએ હોથલની સાથે ચોરીના 4 આંટા ફર્યો. એક નિગામરના વસનની પુત્રીને, બીજો કિયોર કકડાટાળાનો રાજવી માનવી અને દિવ્ય સંસાર માંડ્યા. ડુંગરના ઘર કર્યા. પશુ પંખીઓ પરિવાર માંડ્યા. એવા રસભર્યા સંસારના 10 વર્ષ જાણે 10 દિવસ જેવડા થઈને વીતી ગયા છે. હોથલના ખોળામાં 2 દીકરા રમે છે. કંડરાની કુંજોએ હાવજ જેવા જખરા અને જેસરની તાળોથી હલમલી હાલી છે. ઘટાટોપ જાડીમાં હિલોળા મચ્યા છે. એવે એક દિવસ આગે ઓતરાદી દિશામાં જ્યાં વાદળ અને ધરતી એકબીજાને બધ ભરી છે, ત્યાં મીટ માંડીને ઓઢો જામ શીલા ઉપર બેઠો છે. એના અંતરમાં આગળ ઉદાસી ભરી છે. ત્યાં તો મેઘ ધરતીના આલિંગમાંથી વરસાદના દોરિયા ફૂટ્યા. ઓતરાદા આભમાં વાદળીઓની શેરીઓ છૂડી. ડુંગરા ઉપર મેઘા ડંબર ઘૂંપ્યો. આણું વળીને મૈયરથી ચાલી આવતી કામિનીઓ જેમ પોતાના સ્વામીનાથ ઉપર વહાલ વરસાવતી હોય તેમ ઓઢાનું હૈયું તરફડવા માંડ્યું. ઓહો! ઓઢાને સ્વજન સાંભળ્યા. પોતાની જન્મભૂમ સાંભળી. બાળપણના મિત્રો સાંભળ્યા. વડેરો અને નાનેરો ભાઈ સાંભળ્યા. કિયોર કકડાળાનો પથ્થરને ઝાડું સાંભળી આવ્યા. ઓઢો ઉદાસ થઈ ગયો. જન્મભૂમની દિશા જોઈ રહ્યો છે. દીકરાઓ બાપુ પાસે રમવા આવ્યા. જીવતરમાં તે દિવસે પહેલી જ વાર બાપુએ બેટાઓને બોલાવ્યા નહીં. દોડીને દીકરાઓએ માતાને જાણ કરી. માળી બાપુ આજે કેમ બોલતા નથી? લપાતી હોથલ આવી. હળવેક રહીને એણે પડછવાડેથી ઓઢાની આંખો દાબી દીધી. તોય ઓઢો બોક્યો નહીં.
ઓઢાજામ શું થયું છે? રીસાણા છો? કાંઈ અભરાટ? ત્યાં તો ક્યાંહું મોરલો ટવક્યો. જાણે કિયોરની ધરતીમાંથી મોરલો સંદેશો લઈને કનરે ઉતર્યો હોય. ડળક ડળક ઓઢાની આંખમાંથી આંસુ વહેવા માંડ્યા. મારો પીટ્યો મોરલો વેરી જાગ્યો કહીને હોથલને હાકલ દીધી. ઓ મોરલા, તારી લવારી કરતો તું દૂર જા. આજ તો એક મારો ઓઢો ઉદાસ છે અને તેમાં પાછો તું ઘા ભૂકા રહીને એને વધુ અફસોસ કરાવી રહ્યો છે. તું ઉડી જા, નીકર તે ચડાવીને વીંધી નાખીશ. હે ચિતડાના ચોર, આજે તો મારા ઓઢાને ઉદાસ કરી મૂક્યો. ક્યાંહું કરતો મોરલો જાણે કે જવાબ વાળે છે. હે હોથલ, હે પદમણી, અમે તો ડુંગરના મોરલા. અમે ગરીબ પંખીડા કાંકરા ચણી ચણીને પેટ ભરીએ. અમારા જીવતરમાં બીજો કશોય સ્વાદ ન મળે. પણ જો અમારી ઋતુ આવે અમે ન ટવકીએ, ચૂપચાપ બેસી રહીએ, અંતરમાં ભરેલા ગીતોને દાબી રાખીએ તો અમારા હૈયા ફાટી જાય, અમારું મોત થાય. અષાઢ મહિને અમારી અબોલ કેમ બેસાય? એટલું બોલીને ફરીવાર પાછો કેમ જાણે હોથલને ખીજવતો હોય તે મોરલાની પોતાની હાકળની ડોક ત્રણ કટકા કરીને ક્યાંહું ટવકવા લાગ્યો. હોથલે ખંભામાં ધનુષ્ય હતું તેની પણછ ચડાવી. ત્યાં તો ઓઢે હાથ ચાલી દો. હા હોથલ, હે ગેલી ધનુષ્યની પણછ ન બંધાય. ઘરની ખીણમાં અસંખ્ય મોરલા ટવકી રહેલ છે, એમાં તું કેટલાકને મારી શકીશ? અરે હોથલ, બિચારા મોરને ન મરાય. એના રાતોડા નેત્ર જો કેવા પ્યારા લાગે છે, અને એ બિચારા પંખી તો ટવકા એના વહાલ શેરી સંભાળે છે. અરે હોથલ, આવા રેલમછેલ ડુંગરાની અંદર છલકાતા સુખની વચ્ચે માનવીને પોતાના વિચારે પડેલા વહાલા યાદ કરાવી આપે એવા પરોપકારી મોરલાને ન મરાય. કહેતા ઓઢાની આંખોમાંથી આંસુની ધાર ચાલી જાય છે. અરે ઓઢાજામ, એવડું તો શું દુઃખ પડ્યું, આજે શું સાંભળ્યું છે? એમ પૂછતી હોથલ એને પંપાળે છે, પણ ઓઢાના આંસુ થંભાતા નથી. એમ કરતાં તો જે શીલા ઉપર ઓઢો બેઠો હતો તે આખી શીલા આંસુડે ભીંજાઈ ગઈ. રોનારની આંખો ધમેલ ત્રાંબા જેવી રાતી થઈ ગઈ છે. ત્યાર પછી હોથલ ગરીબડું મોં કરીને બોલી, ઓઢા, શું મારાથી અધિક ગુણ હતી કોઈ સુંદરી તારા ચિત્તમાં ચડી? નીકળ તું, મને આજે તામ તરછોડ નહીં. એટલું બોલતા તો હોથલનું ગળું રૂંધાઈ ગયું, એની આંખો છલકાઈ ગઈ. હોથલની હળ પછી ચાલીને ઓઢાએ મોં ઊંચું કર્યું અને કહ્યું, હોથલ, કનડે મોત નિપજે, કચ્છ મેં થિયેતા મઠ. હોથલ જેડી પદમણી, કચ્છ મેં નેણે ન દઠ. હોથલ, એવા સંદેશા આણીમાં ઓઢા ઉપર આવડા બધા વાણ શોભે? ઓ મારી હોથલ, તારા સરખા મોતી તો કનડામાં નજ્જે છે, કચ્છમાં તો ભૂંડા મઠ જ થાય. હોથલ જેવી સુંદર કચ્છમાં મેં નથી પાડી, અને કચ્છમાં તો ખેર બાવળ અને બોરના ભૂંડા કાંટાળા ઝાડ ઉગે છે. ત્યાં કોઈ ફૂલ મેવાની વનસ્પતિ નથી, તોય એ હોથલ મને આજ મારો કચ્છ સાંભળે છે, કેમ કે ત્યાં લાખેણા જવા મર્દો નીપજે છે. હાલો હોથલ, એ ઉજ્જડ રણવગડા જેવી તોય મર્દોની ભૂમિકા. હાલો મારો કચ્છ, મારું વતન, મને કચ્છ વિના હવે જંપ નથી. ઓહો, જ્યાં એવા રૂડા ઘોડાને એવા વાંકા કાંઠી યોદ્ધાઓ પાકે છે, જેના ઉપર પગની પેની સુધી ઝળકતા પોશાક શોભે છે, તે પોતાના દેહને જરાય ઉગાવો રાખવા જ એબ સમજે છે, અને જ્યાં જાદવંશના ધર્મી રાજા રાજ કરે છે, એવા મારા ડોલરિયા દેશમાં, મારા કચ્છમાં એકવાર હાલો હોથલ દે. અને વળી રાજાના રણકંબા કુંવરો, બંકા મરદો અને ગાયોના બંકા વાછડા જો કચ્છનું પાણી પીએ તો જ એનામાં મર્દગાનગી આવે. મારા જખરા જેસરને પણ જો કચ્છનું નીર પીવડાવીએ તો એ હાવ જ હરખા બને. હાલો હોથલ, હાલો કચ્છમાં. અરે દેવી, કન્નડાના છલકતા સુખની વચ્ચે હું મારી જન્મભૂમિને કેમ કરીને વિસરું? હરણ એના અખાડાને માનવી એવી જન્મભૂમિને અને હાથી વિંધ્યાચળ પહાડને કેમ વિસરે? એ તો મરીએ ત્યારે જ વિસરાય. હોથલ, મને તારા સુવાળા ખોળામાં માથું મેલીને સૂતાય આજ નીંદર નથી. મારો હુક્કો અળગતો કચ્છ સાંભળ્યા કરે છે. હોથલ, મારી હોથલ મોરને, એનો ડુંગર કુંજરને, એના જંગલ સુડા પોપટને, એની આંબાડાળ વાલા સુજનને કડવો બોલ અને પોતપોતાની જન્મભૂમિ એટલે તો મરીએ ત્યારે જ વિસરશે. જન્મભૂમિની આટલી ઝંખના? હોથલ સળગ થઈ ગઈ. માનવીના કરતાંય જન્મભૂમિના ઝાડ પથરા આટલા બધા વહાલા? હોથલ અજાયબીમાં ગરક બની ગઈ. ઓઢાના મુખમંડળ ઉપર એને જાણે કોઈ જનતાની છાયા છવાઈ ગઈ હોય એવું જોયું. માતાના થાનેલા ઉપરથી વિછડાયેલું બાળક ફરીવાર માની ગોદમાં સૂવા તલસતું હોય એવું દીઠી એવું બોલી, ઓઢા રાણા, કચ્છમાં ખુશીથી હાલો. ઠાકર દ્વારની ઝાલરો ઉપર સંધ્યાની આરતીના ડંકા પડ્યા ત્યારે અંધારે લપાઈને ઓઢા હોથલ એના બે બાળકો સાથે પોતાની વહાલી જન્મભૂમિને પાદર આવીને વિસામો કર્યો. હોથલ કિયોરના ઝાડવા તો લડીને વારણા લે છે, વાયરા બથમાં લઈને ભેટી રહ્યા છે. ધરતીએ સગી જનતાને જેવી ખોળો પાથરે. આહા હોથલ, જન્મભૂમિ તમારા તો જો.
ઓઢાજામ હોતલ હસી. હવે માનવીનો આવકાર કેવાક મીઠા મળે છે તેટલું ગામમાં જઈને તપાસી આવો. અમે અહીં બેઠા છીએ. કાં? ઓઢા ઠીક કહું છું. માનવીના હૈયામાં માર્ગ ન હોય તો છાનામાના પાછા વળાઈ જશું. અંધારે ઓઢો એકલો ચાલ્યો. શેરીએ શેરીએ ફૂલ અને મોતીડાના આદરમાનની આશા કરનારા લડકડા કુંવરે શેરીઓના સુનકાર ખાવા જાય છે. માણસોના મોઢા નિસ્તેજ થઈ ગયા છે. ધીરે પછી તે ઓઢાએ કાન માંડ્યા. પોતાના નામનો મીઠો શકૂન કોઈના મોંમાંથી સાંભળાતો નથી. કિયોરની ભૂમિ ઉપરથી ઓઢાના ગુણ વિસરાય છે. વાહ વાહ સમય હું થાપ જ ખાઈ જાત. ડાહી હુથલે ભલે ચેતવ્યો ત્યાં તો બાપ ઓઢાણી. બાપ ઓઢો. બેટા ઓઢાણ્યા એવો અવાજ આવ્યો. એક ભીંત પછવાડે ઓઢો ચમકી ઉઠ્યો રહ્યો છે. ઓરડાની ફળીમાં પોતાના નામને આ કોણ લાડ લડાવી રહ્યું છે? પાછો અવાજ આવ્યો. બાપ ઓઢાણ્યા તારા નામારે જેવી તું હઠીલી કે બાપ અધરાત સુધી વટકીને કાં ઊભી છો? બાપ લે હવે તો પાસ્યો. ઓઢાના અંતરનો મેરામણ ઉછળ્યો. ઓઢાને સમજ પડી આ તો મારો ચારણ. એને મેં દીધેલી ભેંસની પાડીનું એણે ઓઢાણિયા નામ પાડવું લાગે છે. ત્યાં તો ફળિયામાં ભેંસે પ્રસવો મેલ્યો અને ચારણને સાદ કર્યો. હા ચારણ તાંબડી લાવ. ઓઢાણને ઠપકો લાગ્યો. ઝટ તાંબડી લાવ. તાંબડીમાં દૂધની શેરો ગાજવા લાગી અને દોતો ચારણ વાહ ઓઢા તારા નામને પરસ દેતો ગયો. પછવાડે ઉભેલો પરદેશી પ્રેમની આસુંદે પોતાના નેત્રો પલાળી રહ્યો છે. આજે આખા કિયોરનો એક જ માનવી મને વિસર્યું નથી. મિત્ર કરીએ તો ચારણને જ કરીએ. બીજું સૌ બહુ આણ પંપાણ. ચારણ જીવતા જસ ગાય પણ મુવા પછી કેવા લાડે લડાવે છે. પોતાના માથા ઉપર ફેંટો હતો તેને ગોટો વાળીને ઓઢાએ ફળીએ ફગાવ્યો. ઝબકીને ચારણે જોયું. જોઈને દોડ્યો. ઓઢો બાપ ઓઢા જીવતો છો? સાહેબ ધણીની દયાથી બે જણ બથ લઈને બેઠ્યા. ઓઢે સમાચાર પૂછ્યા. ગઢવી ભાઈ ભાભી સૌ ખુશીમાં? મારા બાપ ભઈનું મોટું ગામતરું થયું ને આજ કિયોર કકડાની માથે નાનેરા ભાઈએ બુઢાએ આદુ વાવી દીધા છે. તું ભાગવા માંડ તને ભૂંડે મોત મારશે. ભાઈ વસ્તી વિફરી બેઠી છે. કિયોરની ધરતીમાંથી ઈશ્વર ઉઠી ગયો છે. બસ ગઢવી બસ. ફરી બે જણાએ બથ લીધી. ઓઢાએ જુવાર દીધા. અંધારે ચોરની જેમ ઓઢો લપાતો પાદર આવ્યો. હોથલ હાલો જન્મભૂમ ઝાકારો દે છે. કાં શું માનવીના પારખા નહોતા તે આજ દુનિયાની લીલા દેખાડી. જન્મભૂમની વહાલપ જાણી લીધી. પેટ ભરીને માણી લીધી. હવે ઓર તો નહીં રહી જાય ને? 7 અવસાય સુધી નહીં. હાલો ત્યારે ક્યાં જાશું? પીરણે પાટણ માસિયાને આંગણે જોજો. તું મને ત્યાં છતી કરતો નહીં. દીધેલ કોલ ભૂલતો નહીં. પીરાણા પાટણના સરોવર કિનારા સૂના પડ્યા છે. પસુડા પાણી વિના ટળવેલ છે. પનિયારીનો કલ્લોલ ક્યાં કબોલ બની ગયા છે. વિસળદેવના કાકાએ ભત્રીજાઓને હાવત કર્યા. ભાઈ જેસળ ભાઈ જખરા સરોવરની પાળે ચડશો માજો હો. કાળઝાળ હાવ જ રહે છે. 15-16 વર્ષના 2 બાળકો હયામાં ઘા ખાઈ ગયા. પદમણીના પુત્ર તે ટાણે કાકા બાપુની ચેતવણી પી ગયા. પણ ત્યાર પછી બેયને પલકારે જંપ નથી. પોતાની મરદાઈને પમાન મળ્યા છે. માથામાં એક જ વાતની ધમધમાટી મચી ગઈ છે કે ક્યારે હાવજ મારીએ. સાંજના અંધારામાં સરોવરની પાળે ઝાડની ઘટામાં કોઈ ઝીંકાર નસી અવતાર જેવા એ હાવજના પીળા ડોળના દેવતા હતા. અંગારા જેવા જાગી રહ્યા છે. 8 હાથ લાંબો ડાલા મથતો છડા જેવા દાંત કચકચાવતો કેસરી લપાઈને બેઠો છે. ઉઠ એ કૂતરા. 15 વર્ષના પદમણી પુત્રોએ હાવજને પડકાર્યો. વનરાજ આળસ મળીને ઉઠ્યો. કેસવાળી ખંખેરીને ઉઠ્યો. મહાકાળ જાળ જોગંદર જાણે સમાધિનો ભંગ થઈને ઉઠે તેમ ઉઠ્યો. જાળવા હલમલી ઉઠે તેમ ત્રાળ દીધી. પૂંછડાનો ઝૂંડો ઊંચો ઉપાડીને પોતાની પડસંદ કાયાને હંકેલી છલાંગ મારી. પણ આભની વીજળી જેમ પ્રચંડ જલધરને વીંધી લે એમ જેસળની કમાનમાંથી છૂટેલા તીરે હાવજને આકાશમાં અધ્ધરને અધ્ધર પરોવી દીધો. એના મરણની કારમી કિક્યારીઓએ રાતના આસમાનને જાણી ચીરી નાખ્યું. પછડાટી ખાઈને એ ધરતી માથે પડ્યો. એના પ્રાણ નીકળી ગયા. પીરાણા પટાણનો દરબારગઢ તે દિવસે પ્રભાતે માનવીની ગીર્દીમાં ફાડફાડ થાય છે. શાબાશના જાણે મેહુલા મંડાણા છે. 15 વર્ષના બેટાઓની પીઠ થાબડતા સૂરવીર જાણે ધારતા નથી. ઓઢાજામ આવા મહાવીરોને જેના ધાન ધર્યે છે તે જનતાની તો ઓળખાણ તો આપો. જેસળ જખરાનું મોહાણ કોણ? ઓઢાના મુખમંડળ ઉપર બધી ક્રાંતિ પલકવારમાં શોષાઈ ગઈ. સૂરજ ઉપર કાળી વાદળીને ઓછાયા ઉતર્યા. એને હોથલનો કરાર સાંભળ્યો. કેમ બોલે? અમુક વાઘેલાના પાણે જ, ફલાણા ઝાલાઓના પાણે જ, સોલંકીના પાણે જેમ કઈ બનાવટી નામ આપીને ઓઢાએ વાત ઉઠાવી. પણ દાયરામાંથી દરેક વાર જાણકારોનો જવાબ મળ્યો કે જૂઠી વાત. કેવું કોઈ કુળ નથી. એને કોઈ દીકરી નથી. સાચું કહો ઓઢાજામ. ઓઢાની જીભ ખીલાઈ ગઈ. ડાયરો દાંત કાઢવા લાગ્યો. જેસળ જખરાની આંખમાં ખૂણામાંથી અંગાર ચડ્યો.
કેળેથી તરવારો તાણીને બે ભાઈઓએ બાપના મસ્તક ઉપર તાણી. બાપુ, કેમ ગોટા વાળી રહ્યા છો? મારી જનેતાના કુળમાં એવું તે શું કલંક છે કે ભર દાયરા વચ્ચે અમારી હાંસી કરાવી રહ્યા છો? બોલો નીકર, ત્રણેયનું લોહી અહીં છંટાશે. બેટા રહેવા દ્યો, પસ્તાશો. ભલે બ્રહ્માંડ તૂટે, બોલો. ઓઢાનું અંતર આવતીકાલના વિજોગની બીકે ચીરાઈ ગયું. હોથલને હાથમાંથી ઉડી જતી જોઈ રહ્યો છે. છાતી કઠણ કરીને એણે ઉચ્ચાર્યું, દાયરાના ઠાકોરો, દીકરાના માથે તો છે ઇન્દ્રાપુરનું મસાણ. એની જનેતા મરતલોકનું માનવી નહીં, પદમણી છે. પદમણી કોણ? હોથલ. વાહ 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 વાહ. હોથલના પેટમાં પાકેલા પુત્ર હવે સી તાજુબી. ઓઢાને ઘેર હોથલ તે નાર છે. વાહ રે ઓઢાના તકદીર, પદમણીનો કંઠ ઓઢો. પણ જગતના જીજકારમાં ઓઢાને સ્વાદ ક્યાંથી રહે? વાયરા વાત લઈ ગયા. હોથલ છતી થઈ. અરે એ ઓઢા વચને પાડ્યો નહીં. હવે હોથલને કંસાર સંકેલાઈ ગયા. હોથલે આંસુડા પાડતા ઓઢાને કાગળ લખ્યો. 4 જ વેણ લખ્યા. ઓઢા, આપણા સ્નેહના આટલેથી જ અંત આવ્યો. ચીઠી લખીને હોથલ ચાલી નીકળી. કનારા પોયરામાંથી જઈ જોગણનો વેશ પહેરી લીધા. પ્રભુને ભજવા લાગી. પણ ભજનમાં ચિત્ત સી રીતે ચોટે? ભોંયરું ભેંકાર લાગે છે. ધરતી ખાવ થાય છે. ઓઢા વિનાની એકલી હોથલ કનડાના કલ્યાણ કરતી જ રહી છે. શાયરાના જેટલા મોજા, વરસાદના જેટલા બિંદુ, રણની રેતીના જેટલા કણ અને શિર પર જેટલા વાળ, તેટલી વાર એક એક દિવસમાં ઓઢો એને યાદ આવે છે. ડુંગરા ઉપર મોરલા ટહુકે છે. મને ઓઢો યાદ આવે છે. મોરલાને ઉડાડવા માટે દિલની પણછ કરીને હું ડુંગરે ડુંગરે ચડું છું. પણ ઝાડવે ઝાડવે જ્યાં મોરલા ગરજે છે ત્યાં હું કેટલાકને ઉડાડું. બીજી બાજુ સામા ડુંગરમાં દીવા બળે છે. વીજળી ચમકારા કરે છે અને વર્ષા ઋતુના એવા રૂડા દિવસોમાં વિજોગી ઓઢો એકલો ઝૂલે છે. કેમ કે હોથલ ઘેર નથી. ઓઢો ને હોથલ બે ચાતકો ઝૂલતા રહ્યા. માથે કાળની મેઘલી રાત પડી અને સંજોગનો સૂરજ કદીએ ઉગ્યો નહીં. વાર્તાકાર કહે છે કે ઓઢાનું હૈયું વિયાગે ફાટી પડ્યું અને એના મૃતદેહને દહન કરતી વખતે અંતરિક્ષમાંથી હોથલ ઉપાડી ગઈ. પુત્રના લગ્ન કાળે હોથલ પહોંચવા આવે અને એ વખતે પુત્ર વધુ એને પાલવ ચાલીને રોકી રાખ્યા વગેરે. કનડો ડુંગર કાઠિયાવાડમાં 2-3 જગ્યાએ બતાવવામાં આવે છે. હોથલ કાઠિયાવાડની એવી એ લૌકિક છે. ગીરના ડુંગરમાં એનો ચમત્કાર હજીએ થતા હોવાની વાતો બોલાય છે. કોઈ કહે છે કે પંચાળમાં હોથલીયો ડુંગર અને રંગ તળાવડી છે, તે જ હોથલનું રહેઠાણ. કોઈ મેંદરડા પાસે કનડો ડુંગર બતાવે છે. જ્યારે કનડો ડુંગર કચ્છ પ્રદેશની એ ઉત્તર થરપાકર તરફ હોવાનું મક્કમપણે કહેવાય છે.